176 વિધવા બહેનો, જી હા તમે બરાબર સાંભળ્યું, 176 વિધવા બહેનો, કારણ દારૂની એક પોટલી. આજે હું તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કાકડવા ગામે આવ્યો છું, જ્યાંના સરપંચ શ્રી ધર્મેશભાઈ ચૌધરીએ 26મી જાન્યુઆરીના રોજ જાહેર મંચ પરથી એલાન કર્યું છે કે આ દારૂના દૂષણને હું મારા ગામમાંથી કાઢીને ફેંકી દઈશ. ગામડામાં મોસ્ટ ઓફલી ઇંગ્લિશ દારૂ મોંઘો વેચાય અને આ જે દેશી પ્રકારનો દારૂ આવે એ જે ગામડાઓમાં કે અમુક ખડ્ડાવાળા જે દારૂ બનાવે એમાં જે મને જાણકારી મળી છે એમાં સલ્ફેટ યુરિયા નાખવામાં આવે છે, ભેંસને પાના ઉતારવાનું જે ઇન્જેક્શન આવે છે એનું મિશ્રણ કરવામાં આવે છે, જેના થકી એ કડક બને એવી વાત મેં સાંભળી છે. હવે આ વસ્તુ તો જે તે પીવાવાળાને તો ડાયરેક્ટ નુકસાની છે, શરીરને નુકસાની છે, લીવર પર ડાયરેક્ટ સીધી અસર થાય છે. હમણાં તાજેતરમાં જે આપણે SRLનું કામ ચાલતું હતું એમાં ગામમાં સર્વેમાં BLO તરફથી જાણવા મળ્યું કે લગભગ 176 જેટલી વિધવા છે. હવે એ વિધવાઓમાં લગભગ 40% વિધવા જે 40 વર્ષથી નીચેની ઉંમરની છે, જે એના બાળકો હજુ 3જા ચોથામાં ભણે છે. ત્યાર પછી અમને દિમાગમાં એવું આવ્યું કે દારૂ બંધીનું જ એલાન કરીએ તો ગામમાં દારૂ જ નહીં વેચાય તો પીવા ક્યાંથી જવાના. વ્યક્તિગત જો કેસ કરીએ તો કોઈ એને ધ્યાન પર લેવાનું નથી. જો પંચાયત જ કેસ કરે તો હોદ્દેદાર પણ અમને સપોર્ટમાં રહેવાના, મતલબમાં કોઈ પણ કે અમારા સપોર્ટમાં રહેવાના છે એ અમને ખાતરી હતી. કદાચ હું એલાઉન્સ કરી દઉં કે કાલથી દારૂ બંધ, ચોરી છૂપી જે કોઈ વેચતું હોય, જે કોઈ મને ખાનગીમાં જાણ કરે કે ભાઈ અહીંયા દારૂ વેચાય છે તમારે એને 500 રૂપિયા આપવાના, એનું નામ આપણે ગુપ્ત રાખવાનું હોય. દારૂ વેચે એ લોકોના માટે તો સંદેશ એ જ છે આજથી જે વેચતા પકડાય એને મારે કોઈ પણ હિસાબે હું જાતે પોતે મારા એકલા નામેથી પણ કેસ કરીને મારે એને દારૂ બંધ કરાવવો છે. તમામ ગુજરાતના સરપંચોને કહેવા હું માગું છું કે તમે પણ ગામમાં દારૂ બંધી કરો, જેના થકી આપણા ગામની મા બહેનો જે વિધવા થાય છે એ આંકડો બંધ થાય, એ લોકોના કુટુંબમાં સુખાકારી આવે. મિત્રો, વાતો તો બહુ થાય છે પણ સિસ્ટમ સામે લડીને ફરિયાદી બનવાની હિંમત બહુ ઓછા સરપંચોમાં હોય છે. આજે કાકડવા ગામે શરૂઆત કરી દીધી છે. જો ગુજરાતના દરેક ગામના સરપંચોમાં ધર્મેશભાઈ જેવી હિંમત હોય ને તો ભવિષ્યમાં કોઈ બેન દીકરીનો ઘર સંસાર બરબાદ ન થાય. આ વિડીયોને તમે એટલો શેર કરજો ને કે ગુજરાતના દરેક ગામના સરપંચ સુધી આ વાત પહોંચે. જય હિન્દ.